હેલો મિત્રો, તો સ્વિચ ગિયર અને પ્રોટેક્શનના લેક્ચર નંબર 12 એટલે કે એમસીક્યુ નંબર 276થી એમસીક્યુ નંબર 300માં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચલો ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે શરૂઆત કરીએ. એમસીક્યુ નંબર 276 કહે છે કે નેગેટિવ સિક્વન્સ વોલ્ટેજ એક જ સેકન્ડ. ઓકે, ક્વેશ્ચન નંબર 276 નેગેટિવ સિક્વન્સ વોલ્ટેજ ઇન અ સ્ટેટર ઇન્ડ્યુસીસ ખાલી જગ્યા. ઓકે, અહીંયા જનરલી આપણે યાદ રાખીએ કે માની લો કોઈ પણ એક અલ્ટરનેટર છે. ઓકે, તમે એના સ્ટેટરમાં જે વોલ્ટેજ આપો એના કારણે શું થાય કે રોટરમાં કરંટ ઇન્ડ્યુસ થશે. સાચી વસ્તુ છે. ઓકે, અહીંયા એ જ વસ્તુ છે. આપણે સ્ટેટરમાં એક વોલ્ટેજ આપ્યો જેનું નામ આપ્યું નેગેટિવ સિક્વન્સ વોલ્ટેજ સ્ટેટરમાં આપ્યો. તો એનો મતલબ શું કે ઇન્ડ્યુસ જે કરંટ થવાનો છે એ કઈ જગ્યાએ કરંટ ઇન્ડ્યુસ થશે? સેકન્ડરીમાં. ઓકે, એટલે કે રોટરમાં. તો રોટરમાં કરંટ ઇન્ડ્યુસ થશે એવા બે જ ઓપ્શન છે, એ અને સી, રાઈટ. અને બીજી વસ્તુ કે 4માંથી 3 ઓપ્શન જે છે એ હાઈ ફ્રીક્વન્સી સાથે સંકળાયેલા છે. તો જવાબ પણ એની સાથે જ આવશે. ઓકે, 80% કિસ્સામાં આવું થતું હોય છે કે જે 3 ઓપ્શન સરખા આપ્યા હોય એમાંથી જ એકાદો જવાબ હોતો હોય છે. તો તમે ટ્રાય કરો તો એલિમિનેટ પણ કરી શકો છો. તો અહીંયા આપણો જવાબ થશે એ, એટલે કે હાઈ ફ્રીક્વન્સી કરંટ ઇન ધ રોટર. હાઈ ફ્રીક્વન્સી કરંટ ઇન ધ રોટર. જે સ્ટેટરમાં વોલ્ટેજ આપશો એના કારણે રોટરમાં કરંટ જનરેટ થશે ને એ ઇન્ડ્યુસ થશે. એ કેવું હશે? તો હાઈ ફ્રીક્વન્સી કરંટ ઇન ધ રોટર. ઓકે, ક્વેશ્ચન નંબર 277 વાત કરી છે કે ધ શોર્ટ સર્કિટ કરંટ ઓફ એન અલ્ટરનેટર ઇન કેસ ઓફ લાઇન ટુ લાઇન ફોલ્ટ ડિપેન્ડ ઓન ધ ખાલી જગ્યા. કે જે શોર્ટ સર્કિટ કરંટ હોય છે અલ્ટરનેટરમાં માની લો કોઈ પણ પ્રકારનો શોર્ટ સર્કિટ એટલે કે કોઈ પણ પ્રકારનો લાઇન ટુ લાઇન ફોલ્ટ થાય ને એના કારણે જે કંઈ પણ શોર્ટ સર્કિટ કરંટ જનરેટ થાય કોના ઉપર આધાર રાખે? તો ઓલવેઝ યાદ રાખી લઈએ રિએક્ટન્સ. કયો રિએક્ટન્સ? તો યાદ રાખીશું સિંક્રોનસ રિએક્ટન્સ. ઓકે, કારણ કે આપણને ખ્યાલ છે કે અલ્ટરનેટર એ મોસ્ટલી ટર્બાઇન સાથે જ વપરાતું હોય છે. એટલે કે સિંક્રોનિઝમનો પ્રોબ્લેમ હોય, બરાબર. એટલે કે સિંક્રોનસ રિએક્ટન્સનો પ્રોબ્લેમ હોય, એટલે કે એના ઉપર ડિપેન્ડ હશે. શું એના ઉપર ડિપેન્ડ હશે? તો કોઈ પણ લાઇન ટુ લાઇન ફોલ્ટ અલ્ટરનેટરમાં થયો હોય તો એના કારણે જે કંઈ પણ શોર્ટ સર્કિટ કરંટ જનરેટ થાય વધારે કે ઓછો, તો એ શોર્ટ સર્કિટ કરંટ કોના ઉપર ડિપેન્ડ કરશે? તો એ સિંક્રોનસ રિએક્ટન્સ ઉપર ડિપેન્ડ કરશે. ક્વેશ્ચન નંબર 278માં 278માં વી ડુ નોટ required protection against prime mover failure in case of ખાલી જગ્યા. એટલે કે જે પ્રાઇમ મૂવર હોય છે, ટર્બાઇન હોય છે, ટર્બાઇન સાથે જે પ્રાઇમ મૂવર કનેક્ટ કરેલું હોય છે, એટલે કે એમાં ડીઝલ એન્જિન કે ગમે તે હોઈ શકે, એના ફેલ્યોર માટે આપણે કોઈ પ્રોટેક્શન એપ્લાય નથી કરતા. તો ઓલવેઝ યાદ રાખી લઈએ ટર્બો જનરેટર સેટ્સમાં કોઈ જ પ્રોટેક્શનની જરૂર નથી. આપણે ટર્બો જનરેટર સેટ્સમાં પ્રોટેક્શન પ્રોવાઈડ નથી કરતા. ઓકે, આટલું યાદ રાખીશું. ક્વેશ્ચન નંબર 279. પહેલાં ક્વેશ્ચન જોઈને જ બીક લાગે કે બાપા આવડો મોટો ક્વેશ્ચન. ઓકે, તો થોડુંક આપણે વાંચીએ. ક્વેશ્ચનમાં કંઈ જ દમ નથી, તમે વાંચશો તરત જ ખબર પડી જશે. શું કહે છે? અ લાર્જ એસી જનરેટર સપ્લાઇંગ, એટલે કે એક મોટું જનરેટર છે. શું સપ્લાય, કોને સપ્લાય કરે છે? સપ્લાઇંગ પાવર ટુ ઇન્ફિનિટિવ બસ, એટલે કે એક લોંગ ટ્રાન્સમિશન લાઇન છે એને સપ્લાઇંગ કરે છે, રાઈટ. હેઝ સડન શોર્ટ સર્કિટ અકર્સ એટ, એ સડનલી શોર્ટ સર્કિટ અકર થાય છે એટ ઇટ્સ ટર્મિનલ, એના ટર્મિનલ ઉપર, રાઈટ. ઓકે, આટલી વસ્તુ થઈ ગઈ. ચલો કે જનરેટરે એક પાવર આપ્યો છે, એક લોંગ ટ્રાન્સમિશન લાઇન અને શોર્ટ સર્કિટ પ્રોબ્લેમ થાય છે. એઝ્યુમિંગ ધ પ્રાઇમ મૂવર ઇનપુટ એન્ડ વોલ્ટેજ બિહાઇન્ડ ધ ટ્રાન્ઝિયન્ટ રિએક્ટન્સ ટુ રિમેન કોન્સ્ટન્ટ. એટલે શું કહે છે કે જે પ્રાઇમ મૂવરના આપેલા ઇનપુટ છે અને વોલ્ટેજ છે એ બધું કેવું છે? એ બંને કોન્સ્ટન્ટ છે. ઇમિડિયેટલી આફ્ટર ધ ફોલ્ટ ધ એક્સેલરેશન ઓફ ધ જનરેટર રોટર, એ શું હશે? એટલે કે જેવું ફોલ્ટ થાય તો જનરેટરના રોટરનું એક્સેલરેશન, જે ફરવાની ગતિ હોય એના ઉપર કંઈ ફરક પડશે? ઇન્વર્સલી પ્રપોઝનલ હશે કશાકને, કાં તો ડાયરેક્શનલી પ્રપોઝનલ હશે, બરાબર. તો અહીંયા યાદ રાખી લઈએ કે એ શું હશે? તો ઇન્વર્સલી પ્રપોઝનલ હશે ટુ ધ એમઆઈ ઓફ ધ મશીન, એટલે કે મોમેન્ટ ઓફ ઇનર્શિયા ઓફ ધ મશીન. ઓકે, ઓલવેઝ યાદ રાખી લઈએ એક મોટું જનરેટર છે જે લોંગ ટ્રાન્સમિશન લાઇનને પાવર ફીડ કરે છે અને શોર્ટ સર્કિટ અકર થાય છે, તો જે જનરેટરનું રોટર છે એની ગતિમાં શું ફરક પડશે? તો ઇઝ ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ ધ એમઆઈ ઓફ ધ મશીન. ઓકે, ક્વેશ્ચન નંબર 280. For the protection of the stator winding of an alternator against internal fault involving ground. ઓકે, આ વર્ડ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કે કોઈપણ પ્રકારનું અલ્ટરનેટરના સ્ટેટર વાઇન્ડિંગમાં આપણે પ્રોટેક્શન આપીએ છીએ કે અલ્ટરનેટરમાં કોઈ પણ ઇન્ટરનલ ફોલ્ટ થાય કાં તો કોઈ પણ પ્રકારનો અર્થ ફોલ્ટ થાય તો આપણે પ્રોટેક્શન આપીએ એના સ્ટેટર વાઇન્ડિંગને. તો એના માટે આપણે કયો રિલે યુઝ કરીશું? તો ઓલવેઝ યાદ રાખી લઈએ, જવાબમાં આવશે બાયસ્ડ ડિફરન્શિયલ રિલે. શેના માટે? તો અલ્ટરનેટરનું સ્ટેટર વાઇન્ડિંગ અગેન્સ્ટ ઇન્ટરનલ ફોલ્ટ કાં તો કોઈ પણ ગ્રાઉન્ડ ફોલ્ટ, બરાબર. તો કયો રિલે યુઝ કરીશું? તો ઓલવેઝ યાદ રાખીએ બાયસ્ડ ડિફરન્શિયલ રિલે.
ક્વેશ્ચન નંબર 281, ધ બાયસ ફેક્ટર એસ ઇન યુનિટ પ્રોટેક્શન સિંક્રોનસ જનરેટર એ શું હશે? કોઈપણ એક બાયસ ફેક્ટર એસ ઇન યુનિટ પ્રોટેક્શન સિંક્રોનસ જનરેટર એની વેલ્યુ કેટલી હશે બાયસ ફેક્ટરની? તો ઓલવેઝ યાદ રાખીએ, લાઇઝ ઇન બિટવીન 0.052 to 0.1 PU એટલે કે પર યુનિટ સિસ્ટમ. ઓકે, તો બાયસ ફેક્ટરની વેલ્યુ યાદ રાખી લો કે 0.05થી લઈને 0.1ની વચ્ચે હશે. ક્વેશ્ચન નંબર 282, ફિલ્ડ ફેલ્યોર ઇન એન અલ્ટરનેટર અકર્સ ડ્યુ ટુ ખાલી જગ્યા. એટલે કે કોઈપણ અલ્ટરનેટરમાં ફિલ્ડ તમારું ફેલ થાય છે. કોઈપણ અલ્ટરનેટરમાં તમારું ફિલ્ડ ફેલ થાય છે તો એ શેના કારણે થયું હોઈ શકે? તો બે વસ્તુના કારણે. કઈ? તો ફેલિયર ઓફ ધ એક્સાઇટર કાં તો ફોલ્ટી ફિલ્ડ ઓફ ધ સર્કિટ બ્રેકર. એટલે કે અલ્ટરનેટરનું ફિલ્ડ ફોલ્ટી છે અથવા તો ફેલ થાય છે તો એના બે કારણ, ફેલિયર ઓફ ધ એક્સાઇટર અને ફોલ્ટી ફિલ્ડ ઓફ ધ સર્કિટ બ્રેકર. ફેલિયર ઓફ ધ એક્સાઇટર અને ફોલ્ટી ફિલ્ડ ઓફ ધ સર્કિટ બ્રેકર. ક્વેશ્ચન નંબર 283, 283માં, એઝ સુન એઝ અ ફોલ્ટ ડેવલપ્સ ઇન જનરેટર સ્ટેટર it is essentially to suppress field excitation, otherwise ખાલી જગ્યા. As soon as a fault develop in a generator, as soon as fault develop in a generator stator, એટલે કે જનરેટરના સ્ટેટરમાં કોઈ પણ ફોલ્ટ ડેવલપ થયો, it is essential to suppress field excitation, it is essential to suppress field excitation, otherwise શું થશે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લઈએ કે એ શું કહે છે કે જનરેટરના સ્ટેટરમાં ફોલ્ટ થાય છે તો એને તરત જ રિમૂવ કરવા માટે આપણે પગલાં લેવા જોઈએ. નહીંતર શું થાય? તો ઓલવેઝ યાદ રાખીએ, નહીંતર ઇટ વિલ કન્ટિન્યુ ટુ સપ્લાય પાવર ટુ ધ સ્ટેટર વાઇન્ડિંગ ફોલ્ટ. તો એ ફોલ્ટ વાઇન્ડિંગ જે હશે ત્યાં કન્ટિન્યુઅસલી સપ્લાય પ્રોવાઈડ થઈ જશે. તો એના કારણે જે ફોલ્ટ નાનો છે એ ઘણા મોટા ફોલ્ટમાં પણ પરિણમે છે. ઓકે, તો આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે તો યાદ રાખી લઈશું કે જનરેટરના સ્ટેટરમાં ફોલ્ટ જનરેટ થાય છે તો એને રોકવામાં ના આવે. ઇટ એસેન્શિયલ ટુ સપ્રેસ ધ ફિલ્ડ એક્સાઇટેશન. જો એને સપ્રેસ કરવામાં ના આવે, એને ફોલ્ટને રોકવા માટે કંઈ કરવામાં ના આવે, ઇટ વિલ કન્ટિન્યુ ટુ સપ્લાય પાવર ટુ ધ સ્ટેટર વાઇન્ડિંગ ફોલ્ટ. ક્વેશ્ચન નંબર 284, ઇફ દેર ઇઝ એન ઓપન સર્કિટ ઇન ધ ફિલ્ડ સર્કિટ ઓફ એન જનરેટર. એટલે કે જે જનરેટર છે એની ફિલ્ડ સર્કિટ ઓપન થઈ જાય છે તો શું થાય? તો એના માટે 3 વસ્તુ યાદ રાખી લઈશું કે જો જનરેટરની ફિલ્ડ સર્કિટ ઓપન થાય, નંબર 1, લો લીડિંગ પાવર ફેક્ટર, એટલે કે પાવર ફેક્ટર ઓછું થઈ જાય. જે સપ્લાય વોલ્ટેજ હોય એરિયા ઓછા થઈ જાય, સપ્લાય વોલ્ટેજ હોય એ ઓછા થઈ જાય. અને ઓપ્શન નંબર સી કે જે સર્ક્યુલેટિંગ કરંટ હોય એ વધી જાય. ઓકે, તો ઓલ ઓફ ધ અબવ યાદ રાખી લઈએ. જનરેટર છે એની ફિલ્ડ સર્કિટ ઓપન થઈ જાય છે તો શું થઈ શકે? તો જનરેટરની ફિલ્ડ સર્કિટ ઓપન થાય તો 3 વસ્તુ થાય, પાવર ફેક્ટર લો થાય, સપ્લાય વોલ્ટેજ ઘટી જાય, કરંટની વેલ્યુ વધી જાય. ઓકે, આટલી વસ્તુ તમે યાદ રાખી લો. ક્વેશ્ચન નંબર 285, અર્થ ફોલ્ટ ઇન સ્ટેટર કોઝિસ ખાલી જગ્યા. ઓલવેઝ યાદ રાખીએ, અર્થ ફોલ્ટ ઇન સ્ટેટર કોઝિસ ખાલી જગ્યા તો એ આવશે 2 વસ્તુ માટે. નંબર 1, કોઈપણ સ્ટેટરમાં અર્થ ફોલ્ટ થયો હોય તો નંબર 1, આર્કિંગ ટુ ધ કોર, એટલે કે જે કોર હશે ત્યાં તણખા થઈ શકે છે. ઓપ્શન નંબર બી, સિવર હીટિંગ ઇન કન્ડક્ટન્સ એન્ડ ધેર બાય ડેમેજિંગ ધ ઇન્સ્યુલેશન. એ અર્થ ફોલ્ટના કારણે એ જે ગરમ કંડક્ટર્સ હશે, જે વાયર્સ હશે સ્ટેટરના, એ ગરમ થશે અને એના કારણે જે ઇન્સ્યુલેશન હશે એ પણ ડેમેજ થઈ શકે છે. ઓકે, ક્વેશ્ચન નંબર 286, 286માં જોઈએ, ફેલ્યોર ઇન ઇન્સ્યુલેશન ઓન સ્ટેટર વાઇન્ડિંગ ઓફ જનરેટર રિઝલ્ટ્સ ઇન ખાલી જગ્યા. કે માની લો કે જે કંઈ પણ સ્ટેટર વાઇન્ડિંગ છે જનરેટરનું એનું ઇન્સ્યુલેશન ફેલ થાય છે તો શું થાય? તો આપણને ખ્યાલ છે કે ઇન્સ્યુલેશન ફેલ થયું તો શોર્ટ સર્કિટ થાય, રાઈટ? હવે શોર્ટ સર્કિટ બંને ટર્ન્સ વચ્ચે પણ હોઈ શકે, બંને ફેઝ કાં તો અર્થ વચ્ચે પણ હોઈ શકે, અને કોઈ પણ 2 ફેઝ વચ્ચે પણ હોઈ શકે, રાઈટ? એટલે કે શોર્ટ સર્કિટ થશે એટલું ફિક્સ છે. તો જવાબમાં આવશે ઓલ ઓફ ધ અબવ. ક્વેશ્ચન નંબર 287, 287માં વાત કરીએ, ધ મેગ્નિટ્યુડ ઓફ અર્થ ફોલ્ટ કરંટ ફોર અ ગિવન ફોલ્ટ પોઝિશન વિધિન અ વાઇન્ડિંગ ડિપેન્ડ્સ ઓન ખાલી જગ્યા. અહીંયા શું કહે છે કે જે કંઈ પણ અર્થ ફોલ્ટ છે, અર્થ ફોલ્ટ થાય છે તો એમાં જે કંઈ પણ કરંટ હોય, એટલે કે જે કંઈ પણ કરંટ જનરેટ થશે એ કરંટની વેલ્યુ નીચેનામાંથી કઈ વેલ્યુ ઉપર આધાર રાખશે? તો ઓલવેઝ યાદ રાખીએ કે જે ફોલ્ટ કરંટ હોય ઇન ધ અર્થ ફોલ્ટ, મેગ્નિટ્યુડ ઓફ કરંટ ઇઝ ડિપેન્ડ ઓન ધ વાઇન્ડિંગ કનેક્શન એન્ડ મેથડ ઓફ ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગ. ઓકે, એક નંબર 1 વાઇન્ડિંગ કનેક્શન્સ અને નંબર 2 મેથડ્સ ઓફ ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગ. વાઇન્ડિંગ કનેક્શન અને મેથડ ઓફ ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગ. ઓકે, ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગથી રિલેટેડ એક ક્વેશ્ચન આપણે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશનમાં જોઈ ગયા હતા કે ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગ નીચેનામાંથી કઈ સિસ્ટમને અફેક્ટ નથી કરતી? પોઝિટિવ સિક્વન્સ નેટવર્કને, નેગેટિવ સિક્વન્સ નેટવર્કને, કે ઝીરો સિક્વન્સ નેટવર્કને, કે કઈ સિસ્ટમને ન્યુટ્રલ ગ્રાઉન્ડિંગ મેથડ કોઈ જ પ્રકારનું અફેક્ટ ના કરે? ઓકે, જો તમને યાદ હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ઓકે, ક્વેશ્ચન નંબર 288, 288માં જોઈએ, ફોર ધ પ્રોટેક્શન ઓફ લાર્જ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર અગેન્સ્ટ સિંગલ ફેઝ નોર્મલી
નોર્મલી ખાલી જગ્યા રિલે ઇઝ યુઝડ. કયા પ્રકારનું રિલે યુઝ કરીશું? ફોર ધ પ્રોટેક્શન ઓફ મોટર, અને એ મોટર પણ કેવી છે? લાર્જ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર છે. ઓકે, તો એને પ્રોટેક્શન આપવાનું છે. તો ઓલવેઝ યાદ રાખી લઈએ ઓપ્શન નંબર ડી, નેગેટિવ સિક્વન્સ કરંટ સેન્સિટિવ રિલે. નેગેટિવ સિક્વન્સ કરંટ સેન્સિટિવ રિલે વિલ બી યુઝડ ફોર ધ લાર્જ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર. નેગેટિવ સિક્વન્સ કરંટ સેન્સિટિવ રિલે. 289 289 The main function of under-voltage protection device usually employed with a motor stator is to ખાલી જગ્યા. મેઇન ફંક્શન શું છે અંડર વોલ્ટેજ પ્રોટેક્શન ડિવાઇસનું? તો ઓલવેઝ યાદ રાખી લઈએ કે અંડર વોલ્ટેજ પ્રોટેક્શન ડિવાઇસ હોય એટલે કે વોલ્ટેજ ઓછો થઈ ગયો હોય તો એ શું કરી આપે કે જે પાવર ફેલ્યોર થતો હોય ને, એ પાવર ફેલ્યોર થાય એ સમયે તમારી જે સર્કિટ હોય એ સર્કિટના સપ્લાયને ઓપન કરી આપે. એટલે કે ઓપન ધ સપ્લાય સર્કિટ ઓન ફેલ્યોર ઓફ પાવર સપ્લાય. એટલે કે સર્કિટને શું કરશે? ઓપન કરી દેશે. જો સર્કિટને ઓપન કરે તો થાય શું? એટલું યાદ રાખી લો કે સર્કિટને ઓપન કરે તો તમારા જે કંઈ પણ ડિવાઇસીસ હશે એ બચી જશે, એટલે કે એ ફોલ્ટના કારણે બગડશે નહીં. ઓકે, એટલું યાદ રાખી લઈએ. ક્વેશ્ચન નંબર 290 290 કહે છે કે વાઇલ એડિંગ એક્સ્ટ્રા સ્ટોપ બટન ટુ એન એક્ઝિસ્ટિંગ કંટ્રોલ સિસ્ટમ દે મસ્ટ બી ઇન ખાલી જગ્યા. માની લો કે જે આખી સિસ્ટમ છે કંટ્રોલ સિસ્ટમ, એમાં એક એક્સ્ટ્રા આપણે સ્ટોપ બટન મૂકીએ છીએ, તો એ કઈ જગ્યાએ મૂકીશું? સિરીઝમાં કે પેરેલલમાં કે લોડની પેરેલલમાં કે કઈ જગ્યાએ? તો ઓલવેઝ યાદ રાખી લઈએ પહેલી વસ્તુ સિરીઝમાં હશે. ઓકે, હવે સિરીઝમાં હશે તો મોટરની સિરીઝમાં કે કોઇલની સિરીઝમાં? તો ઓલવેઝ યાદ રાખી લઈએ કોઇલની સિરીઝમાં, એટલે કે સિરીઝ વિથ ધ કોન્ટેક્ટર કોઇલ. ઓકે, ક્વેશ્ચન નંબર 291 જોઈએ. ધ ટાઈપ્સ ઓફ ફોલ્ટ દેટ અકર ઇન ઇલેક્ટ્રિકલ મોટર આર ખાલી જગ્યા. એટલે કે મોટરમાં કયા પ્રકારના ફોલ્ટ થઈ શકે? બધા જ ફોલ્ટ થઈ શકે. સ્ટેટરમાં, રોટરમાં, કાં તો ઓવરલોડ પ્રકારનો ફોલ્ટ, બધા જ પ્રકારના ફોલ્ટ થઈ શકે. ક્વેશ્ચન નંબર 292, નેગેટિવ સિક્વન્સ કરંટ ફ્લો ઇન ધ સ્ટેટર વાઇન્ડિંગ ઓફ એન એસી મોટર ડ્યુ ટુ ખાલી જગ્યા. એટલે શું કહે છે કે કોઈ પણ એક સ્ટેટર વાઇન્ડિંગ લઈએ આપણે, મોટરનું સ્ટેટર વાઇન્ડિંગ હોય એમાં નેગેટિવ સિક્વન્સ હોય, નેગેટિવ સિક્વન્સ કરંટ ફ્લો થાય છે. કયા કારણોસર એમાં નેગેટિવ સિક્વન્સ કરંટ ફ્લો થઈ શકે? તો બે કારણસર. ઓપ્શન એ, અનબેલેન્સ ઇન ધ સપ્લાય વોલ્ટેજ, કાં તો અનબેલેન્સ લોડ. એટલે કે તમારો જે સપ્લાય વોલ્ટેજ હોય એ અનબેલેન્સ હોય, કાં તો જે તમારો લોડ છે એ અનબેલેન્સ હોય. બેમાંથી કોઈ પણ એક વસ્તુ જો અનબેલેન્સ હોય તો એના સ્ટેટરમાં, એટલે કે મોટરના સ્ટેટરમાં નેગેટિવ સિક્વન્સ કરંટ ફ્લો થઈ શકે છે. ક્વેશ્ચન નંબર 293, નેગેટિવ સિક્વન્સ રિલે ઇઝ કોમનલી યુઝડ ટુ પ્રોટેક્ટ ધ ખાલી જગ્યા. આપણે અત્યારે જ વાત કરી કે નેગેટિવ સિક્વન્સ કરંટની વાત કરી તો એમાં જે ડિવાઇસ હતું એ કયું હતું? મોટર. હવે આપણને ખબર છે કે મોટર અને જનરેટરનું કન્સ્ટ્રક્શન્સ કેવું હોય? એકદમ સિમિલર હોય, તો બંને માટે એ વસ્તુ યુઝ કરી શકીએ. તો અહીંયા એ જ ક્વેશ્ચન છે કે નેગેટિવ સિક્વન્સ રિલે કોના માટે યુઝ કરીશું? તો જો જવાબમાં મોટર હોય તો મોટર લખી શકાય, જનરેટર હોય જનરેટર લખી શકાય. અલ્ટરનેટર ઇઝ ધ ખાલી જગ્યા, તો અલ્ટરનેટર ઇઝ એન એસી જનરેટર. તો ઓલવેઝ યાદ રાખી લઈશું નેગેટિવ સિક્વન્સ રિલે કોના માટે યુઝ થશે? તો અલ્ટરનેટર માટે યુઝ થશે. ક્વેશ્ચન નંબર 294, અર્થ ફોલ્ટ પ્રોટેક્શન ઓફ એન ઇલેક્ટ્રિક મોટર ઇઝ પ્રોવાઇડેડ બાય મીન્સ ઓફ ખાલી જગ્યા. કે આપણે કોઈ પણ મોટર હોય એના અર્થ ફોલ્ટ પ્રોટેક્શન આપતા હોઈએ છીએ, રાઈટ? તો કેવી રીતે આપીએ? તો ઓપ્શન નંબર સી તો એક્ઝેક્ટલી રાઈટ છે કે ગ્રાઉન્ડ વાયર દ્વારા આપી શકાય. ઓપ્શન નંબર બી પણ સાચો છે. ઓકે, એ વાંચીએ. ઇન્સ્ટન્ટેનિયસ રિલે હેવિંગ સેટિંગ ઓફ એપ્રોક્સિમેટલી 30% ઓફ મોટર રેટેડ કરંટ ઇન ધ રેસિડ્યુઅલ સર્કિટ્સ ઓફ 2 સિટીઝ. બરાબર, અત્યારે એટલું યાદ રાખીએ કે અર્થ ફોલ્ટ રિલેમાં આવું કંઈક 30% કે એવી કંઈક વાત હતી. બરાબર, અર્થ ફોલ્ટ પ્રોટેક્શન આપવા માટે ઇલેક્ટ્રિક મોટરમાં. અને બીજું યાદ રાખીએ ગ્રાઉન્ડ વાયર. અહીંયા બીજું કંઈ જ નથી, પણ શું કહે છે કે જે સિટી હોય એટલે કે જે કરંટ ટ્રાન્સફોર્મર હશે, એ કોઈ પણ બે કરંટ ટ્રાન્સફોર્મર હોય, એ જે મોટરનો રેટેડ કરંટ હોય, મોટરનો રેટેડ કરંટ હોય એના 30% એ સેટિંગ કરેલું હોય કે મોટરના 30%નું રેટેડ કરંટનું જે હોય ઇન ધ રેસિડ્યુઅલ સર્કિટ ઓફ ધ 2 સિટીઝ. તો એવી કન્ડિશનમાં પણ અર્થ ફોલ્ટ રિલેનું પ્રોટેક્શન આપતા હોઈએ છીએ. ક્વેશ્ચન નંબર 295, એની વાઇન્ડિંગ ઓફ પાવર ટ્રાન્સફોર્મર ડેવલપ્સ શોર્ટ સર્કિટ ઓઈંગ ટુ ખાલી જગ્યા. પાવર ટ્રાન્સફોર્મર હોય એની કોઈ પણ વાઇન્ડિંગ, એની વાઇન્ડિંગ ઓફ અ પાવર ટ્રાન્સફોર્મર ડેવલપ્સ શોર્ટ સર્કિટ ઓઈંગ ટુ ખાલી જગ્યા. શોર્ટ સર્કિટ ક્યારે થાય? આપણે ભણી ગયા ઓપ્શન નંબર બી. શોર્ટ સર્કિટ ક્યારે થાય? કોઈ પણ માની લો કે ઇન્સ્યુલેશન ફેલ થાય તો શોર્ટ સર્કિટ થવાની છે, રાઈટ? ક્વેશ્ચન નંબર 296 296 કહે છે, વિચ વન ઓફ ધ ફોલોઈંગ રિલે હેઝ ધ કેપેબિલિટી ઓફ એન્ટિસિપેટિંગ ધ પોસિબલ મેજર ફોલ્ટ ઇન અ ટ્રાન્સફોર્મર. કે પ્રોટેક્શન આપે. કોને પ્રોટેક્શન આપશે?
મોટાભાગના ફોલ્ટને ટ્રાન્સફોર્મરમાં તો ઓલવેઝ યાદ રાખી લઈએ ઓપ્શન સી બુચોલ્સ રિલે. હવે જે મોટાભાગના જે ફોલ્ટ હોય ને ટ્રાન્સફોર્મરમાં એ ઇન્ટરનલ ફોલ્ટ જ હોય અને ઇન્ટરનલ ફોલ્ટને પ્રોટેક્શન કોણ આપશે તો બુચોલ્સ રિલે. ઓકે, તો એટલું યાદ રાખીએ. ક્વેશ્ચન નંબર 297, વિચ રિલે ઇઝ યુઝડ ટુ ડિટેક્ટ એન્ડ પ્રોટેક્ટ ઇન્ટરનલ ફોલ્ટ ઓફ ટ્રાન્સફોર્મર. ઓકે, આની ચર્ચા આપણે કરી ચૂક્યા. તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો કે આનો જવાબ શું હોઈ શકે છે 297માં. એટલે કે કોઈપણ ટ્રાન્સફોર્મરના ઇન્ટરનલ ફોલ્ટને પ્રોટેક્શન આપવા માટે કયો રિલે વપરાશે. ઓકે, હવે થોડાક બે ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. 298માં શું કહે છે કે એક પાવર ટ્રાન્સફોર્મર છે અને બીજું સિટી છે, રાઈટ. ટુ પ્રોટેક્ટ ધ પાવર ટ્રાન્સફોર્મર. ઓકે, આપણા માટે જે કૌંસમાં લખ્યું છે ને એ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમારું પાવર ટ્રાન્સફોર્મરને પ્રોટેક્ટ કરવાનું છે, રાઈટ. કયા પ્રકારનું પાવર ટ્રાન્સફોર્મર છે તો સ્ટાર વિથ ન્યુટ્રલ ગ્રાઉન્ડેડ. એટલે કનેક્શન કયું થઈ ગયું સ્ટાર. અગેન્સ્ટ ફોલ્ટ તો વિચ ટાઈપ ઓફ કનેક્શન્સ ડુ ધ સિટીઝ હેવ. તો ઓલવેઝ યાદ રાખી લઈએ ટ્રાન્સફોર્મર અને સિટી જો સાથે સાથે હોય તો બંનેના જે વાઇન્ડિંગ હશે એકદમ ઓપોઝિટ કનેક્શન હશે. ઓકે, તો પાવર ટ્રાન્સફોર્મર જો સ્ટાર છે તો સિટી તમારું શું હશે ડેલ્ટા. ઓલવેઝ યાદ રાખી લો. ક્વેશ્ચન નંબર 299. ઓકે, અહીંયા પણ એ જ વસ્તુ છે કે એક ટ્રાન્સફોર્મર છે. કયું ટ્રાન્સફોર્મર છે તો સેકન્ડ લાઇન વાંચો શું છે ડેલ્ટા સ્ટાર ટ્રાન્સફોર્મર. ઓકે, ડેલ્ટા સ્ટાર ટ્રાન્સફોર્મર ને બીજું શું આપેલું છે એક સિટી આપેલી છે. હવે ટ્રાન્સફોર્મર જે છે એ તમને આપી દીધું કે ચલો કે શું છે તો ડેલ્ટા સ્ટાર. ઓકે, તો સિટી કેવું હશે તો એનાથી એક્ઝેક્ટ ઓપોઝિટ એટલે કે સ્ટાર ડેલ્ટા. યાદ રાખી લઈએ એટલું. ક્વેશ્ચન નંબર 300. ટુ પ્રિવેન્ટ માલ ઓપરેટિંગ ઓફ ડિફરન્શિયલી કનેક્ટેડ રિલે while energizing a transformer the relay restraining coil is biased with ખાલી જગ્યા. શું કહે છે કે જ્યારે આપણે ટ્રાન્સફોર્મરને એનર્જાઇઝિંગ કરતા હોઈએ છીએ એટલે કે વર્કિંગ કન્ડિશનમાં આપણે લેતા હોઈએ છીએ એ સમયે એની અંદર જે કહેવાય ને કે અનહેલ્ધી કન્ડિશન ક્રિએટ થવાની પોસિબિલિટી હોતી હોય છે. એટલે કે ટુ પ્રિવેન્ટ ધ માલ ઓપરેશન ઓફ ડિફરન્શિયલી કનેક્ટેડ રિલે. બરાબર, એના કારણે અમુક ઓપરેશન્સ એવા થતા હોય છે. તો રિલેની જે રિસ્ટ્રેનિંગ કોઇલ હોય રિનેલી જે રિસ્ટ્રેનિંગ કોઇલ હશે ઇઝ બાયસ્ડ વિથ ખાલી જગ્યા. તો શેનાથી બાયસ્ડ થયેલી હશે તો ઓલવેઝ યાદ રાખી લઈએ સેકન્ડ હાર્મોનિક કરંટ. ઓકે, તો આ લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ આપણે MCQ નંબર 300 સુધી. નેક્સ્ટ લેક્ચરમાં આનાથી આગળ જોઈશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.